आसाराम ने वधु एक दुष्कर्म केस में कोर्ट द्वारा दोषित ठेरवामां आव्या छे। वर्ष 2013 में आसाराम सामे सूरत नी एक युवती द्वारा नोंधावामां आवेली दुष्कर्म की फरियाद बाद गांधीनगर कोर्ट द्वारा 10 वर्ष बाद आसाराम ने दोषित ठेरवामां आव्या छे। मंगलवार कोर्टे आ मामले सजानुं एलान करशे, ज्यारे आ केसना अन्य 6 आरोपीओने कोर्ट द्वारा निर्दोष जाहिर करवामां आव्या छे। गांधीनगर सेशन कोर्ट द्वारा 376(2)C, 377, 356, 342, 357, 506(2) જેવી કલમો હેઠળ આસારામને દોષિત ઠેરવવામાં આવ્યા છે, જ્યારે આ કેસના અન્ય 6 આરોપીઓને નિર્દોષ જાહેર કરાયા છે। સ્પેશિયલ સરકારી વકીલ આરસી કોડેકરે કહ્યું છે કે આ કેસમાં દોષિતને મહત્તમ સજા થાય તે માટે અમે કોર્ટમાં પ્રયત્ન કરીશું। સુરતની બે બહેનોએ નારાયણ સાઈ અને આસારામ સામે બળાત્કારની ફરિયાદ નોંધાવી હતી। 1997 થી 2006 દરમિયાન અમદાવાદના મોટેરા આશ્રમમાં આસારામ દ્વારા શારીરિક શોષણ થાયનો આક્ષેપ કરવામાં આવ્યો હતો, ત્યારે વર્ષ 2013 માં બે બહેનો પૈકીની નાની બહેને આસારામના પુત્ર નારાયણ સાઈ અને મોટી બહેને આસારામ સામે બળાત્કારની ફરિયાદ કરી હતી। મોટી બહેનની ફરિયાદ ગાંધીનગર ટ્રાન્સફર કરવામાં આવી હોવાથી આસારામ સામે ગાંધીનગરમાં કેસ ચાલ્યો હતો, જેમાં કોર્ટ દ્વારા ચુકાદો આપતા આસારામને દોષિત જાહેર કરવામાં આવ્યા છે। નામદાર અદાલતે 376(2)C ઓલ્ડ એક્ટ પ્રમાણે દોષિત ઠેરવ્યા છે। 377 મુજબ અનનેચરલ ઓફેન્સીસ માટે પણ એમને દોષિત જાહેર કર્યા છે। 342 એટલે કે ગેરકાયદેસર અટકાયત, 357 એટલે કે એમને શારીરિક રીતે જે ઈજા પહોંચાડી છે એના માટે, તેમજ એમને 506 મુજબ એટલે કે જાહેરમાં અને ખાનગી રીતે જે રીતે ધમકી આપવામાં આવી એ પ્રમાણેની કલમો નીચે એમને દોષિત ઠેરવવામાં આવ્યા છે। સજા માટે આવતીકાલે સવારે 11 વાગે કોર્ટ સ્પેશિયલ PPને સાંભળશે। મારી સાથે શ્રી સુનિલ પંડ્યા અને પ્રિતેશ વ્યાસ મારી મદદમાં હતા અને એમના સહકારથી આ મોટું અદાલતી કાર્ય અમે પાર પાડી શક્યા છે। મારા ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર દિવ્યાબેન રવિયા અને હિમાલી જોશી, એમનો પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું।